નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ધોરણ 12 માં છે ડાયરેક્ટ ઇન્ડિરેક્ટ શરૂ કરેલ છે અને તેમાં આપણે લેક્ચર 6 કમ્પ્લીટ કર્યા છે અને આ છે લેક્ચર નંબર 7. બરાબર, કેટલામો લેક્ચર છે? લેક્ચર નંબર 7. ઓકે, હવે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ માં આપણે લાસ્ટ વીકમાં આપણે હોમવર્ક નું સોલ્યુશન કરાવ્યું. 5 સેન્ટેન્સ હતા અને 5 સેન્ટેન્સ નું આપણે સોલ્યુશન કરાવ્યું. પણ એ હોમવર્ક હતું. હોમ આપણે થયા હતા કુલ 7 સેન્ટેન્સ થયા હતા. બરાબર, એના પહેલા 3 કરાવ્યા હતા, પછી 4 કરાવ્યા હતા, એટલે કુલ કેટલા થયા હતા? 7. તો 8 વાગે આપણે શરૂ કરીએ છીએ. એટલે આ તમારે ચોપડા મુતાબિક જવાનું છે. હોમવર્ક તો અલગ હોય. બરાબર, એટલે યાદ રાખજો. ઓકે, હવે જો પેલું વાક્ય છે કે કેવલ said to Manisha, I visited Taj Mahal yesterday. આ પ્રકારનું સેન્ટેન્સ છે. હવે જો આ વાક્યમાં બોલે છે કોણ? તો કે કેવલ. રિપોર્ટર કોણ છે? કેવલ. said ની જગ્યાએ શું આવશે? told. said ની જગ્યાએ શું આવશે? told. કોને કહે છે? મનીષા. આમાં જો તું તો નીકળી જશે. બરાબર, તું તો નીકળી જશે. સંયોજક તરીકે શું આવશે? that. બરાબર, સંયોજક તરીકે શું મૂકશું આપણે? that. એટલે આવશે કેવલ told Manisha that. ઓકે, હવે અહીંયા I વિભક્તિ છે. કોના માટે I છે? તો કેવલ માટે. અહીંયા શું મૂકશું આપણે? he મૂકશું. હવે જો વાક્ય શું છે? visited. શું છે અહીંયા? visited. visited એટલે V2 ભૂતકાળનું રૂપ છે. બરાબર, ભૂતકાળનું રૂપ V2 એટલે સાદો ભૂતકાળ થયો. સાદા ભૂતકાળને ક્યાં કાળમાં ફેરવાય? તો કે પૂર્ણ ભૂતકાળ. જો એક આ પ્રકારના સેન્ટેન્સોમાં એક ખાસ ધ્યાન રાખજો. સાદા ભૂતકાળના સેન્ટેન્સ હોય, કારણ કે સાદા ભૂતકાળમાં છે એ V2 આવે એટલે તમારે ડાયરેક્ટ પૂર્ણ ભૂતકાળમાં એને ફેરવવાનું થાય એટલે હેડ પ્લસ V3 આવશે. શું આવશે? હેડ પ્લસ V3 આવશે. ઓકે, હવે એક બાબત ધ્યાન આપો એટલે ધ્યાન બી પછી અહીંયા હેડ મૂકશો, કારણ કે સાદા ભૂતકાળને પૂર્ણ ભૂતકાળમાં ફેરવવાનું છે. બરાબર, એટલે that he had. આનો visited તો V3 visited થશે. visited પછી તાજ મહલ. હવે yesterday નો શું થઈ જાય? તો કે the previous day. શું થઈ જશે? the previous day. બરાબર, yesterday નું શું થઈ જાય? the previous day. બરાબર, એ તો કોષ્ટકમાં જ આપણે જો આપણે શું કહ્યું? સાદો ભૂતકાળ છે એને ક્યાં કાળમાં ફેરવો? તો કે પૂર્ણ ભૂતકાળમાં. એટલે સાદો ભૂતકાળને ક્યાં કાળમાં? તો પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળમાં શું આવે? હેડ પ્લસ V3 આવશે. શું આવશે? હેડ પ્લસ V3. એટલે ધ્યાન રાખો. ત્યાર પછી નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ. બોલે છે કોણ? ને વાક્ય શું છે? પંકજ said to Rohan, we can win the match. હવે જો એને ઇનડાયરેક્ટ માં ફેરવીએ છે તો પંકજ told Rohan. સંયોજક શું આવશે? કે કંજક્શન શું આવશે? that. હવે મેં તમને જો અગાઉ કીધું we હોય અહીંયા શું આવે? they. શું આવે? they. જો આપણે I હોય તો he પછી મૂકીએ છીએ. we હોય તો તમારે શું મૂકવાનું થશે? they. તો we નું શું થઈ જશે? they. બરાબર, કેન નું could તો વિન નું તો વિન જ રહે, એમાં ફેરફાર થાય નહીં, કારણ કે આગળ શું છે? મોડલ ઓક્સિલરી છે. બરાબર, મેં તમને કીધું ને કે ભાઈ મોડલ ઓક્સિલરી હોય એટલે એના પછીના સેન્ટેન્સમાં એટલે સોરી એના પછીના ક્રિયાપદમાં કોઈ ફેરફાર ન થાય. મોડલ ઓક્સિલરી હોય એટલે એના પછીના ક્રિયાપદમાં કોઈ ફેરફાર થશે નહીં. એટલે they could win the match.
બરાબર ઓકે એના પછીનું જે સંખ્યા જોઈએ છે મીના said to write I have bought a new car હજુ ઇનડાયરેક્ટ સ્પીચ માં આપણે ફેરવ્યું છે તો આમાં આવશે મીના said નું શું થઈ જશે told મીના told Raj સંયોજક તરીકે શું આવશે that બરાબર મીના told Raj that હવે અહીં I લો I કોના માટે છે મીના માટે ત્યાં શું આવશે સી કરતા વિભક્તિ છે મીના માટે વપરાયું છે આપણે શું મૂકશું ત્યાં સી have નું શું થઈ જશે had પછી about નું about a new car આપણે ખાલી માત્ર શું કર્યું કે પૂર્ણ વર્તમાન છે જો has પ્લસ વી છે એને પૂર્ણ ભૂતકાળમાં ફેરવીને has નું હેડ કરતા વી ટેમ્પલેટમાં જે એરું ને આપણે has નું શું કરી નાખ્યું હેડ કરી નાખ્યું બરાબર ત્યાર પછી જો ત્યાર પછી નેક્સ્ટ સેન્ટેન્સ શું વાક્ય છે કે રામ said to સીતા I am hunting a deer કોણ બોલે છે તો કે રામ said નું શું થઈ જાય told કોને કહે છે તો સીતા સંયોજક શું આવે that બરાબર હવે આ કોના માટે છે રામ માટે અહીંયા શું આવશે he આ જો ચાલુ વર્તમાન છે ને એની સાથે સાઈન છે એમ હન્ટિંગ એટલે was hunting આવશે was hunting એની સાથે was લઈ જાય એની વર્તણૂક તો એમ જ એમાં કોઈ ફેરફાર થાય નહીં એટલે he was hunting a deer પછી પૂર્ણ વિરામ તો આ રીતે ચાર ચાર સેન્ટેન્સ છે આપણે ક્લિક કર્યા ખાસ કોઈ પહેલા સેન્ટેન્સ માં ખાસ ધ્યાન રાખજો આ સાદો ભૂતકાળ છે ને પૂર્ણ ભૂતકાળમાં ફેરવો એટલે આમાં સાદા ભૂતકાળમાં વી ટુ આવે આમાં હેડ પ્લસ વી થી મૂકવું પડે એટલે ફેરફાર કરવો પડે છે આ ધ્યાન રાખજો આમાં સાદો ભૂતકાળ છે આમાં પૂર્ણ ભૂતકાળ કરો એટલે હેડ પ્લસ વી થી થઈ જાય હેડ વિઝિટેડ થઈ જશે બરાબર આ એક ખાસ ધ્યાન રાખજો અને એક આ વી નું જે થઈ ગયું છે બરાબર વી નું શું કરી નાખવું આપણે ધે એટલે કે વી નું ધે બરાબર આ પૂર્ણ વર્તમાન પૂર્ણ ભૂતકાળમાં ફેરવ્યું છે અને ચાલુ વર્તમાન કાળનું ચાલુ ભૂતકાળમાં ફેરવ્યું છે જો કાળમાં કરે છે જો સાદા ભૂતકાળનું શું થઈ ગયું પૂર્ણ ભૂતકાળ આમાં કે છે એટલે કુટ ગયું છે જેમાં કોઈ કાળ લાગુ પડતો નથી આ પૂર્ણ વર્તમાન છે એનું શું કર્યું છે પૂર્ણ ભૂતકાળ આ ચાલુ વર્તમાન છે એનું શું કર્યું ચાલુ ભૂતકાળ એટલે કાળ તો ફેરવી નહીં કાચા બરાબર કાળ તો ફરે તો જ ઇનડાયરેક્ટ સ્પીચમાં છે એ શક્ય બનશે બરાબર આ લેક્ચરના અંદર તમને જે 5 સેન્ટેન્સ બીજા આપીશું હોમવર્કમાં અને અહીંયા છે આપણે હકાર વાક્ય જે છે એ પૂર્ણ કરીશું એટલે કે હવે એટલે વિધાન વાક્ય પૂર્ણ કરીશું હવે આપણે પ્રશ્નાર્થ વાક્ય ઉપર જશું નેક્સ્ટ લેક્ચરમાંથી પણ નેક્સ્ટ લેક્ચરમાં હું તમને થોડું હોમવર્કનું સોલ્યુશન કરાવીશ બરાબર એટલે એક લેક્ચર પછી પ્રશ્ન વાક્ય શરૂ કરશું ત્યારે અહીં સુધી રાખીએ છીએ